ફ્રેન્ડ, પ્રજ્ઞામાં તમારું સ્વાગત છે। આજે આપણે અહીંયા મકાઈના લોટના ઢોસા બનાવવાના છે અને તેની સાથે બટેકા ડુંગળીનું શાક અને એકદમ ચટકેદાર એવી ટેસ્ટી ચટણી બનાવીશું। આજે મકાઈના ઢોસા છે તે લોકો શિયાળામાં ખાવાનું બહુ જ પસંદ કરે છે અને તેને ઘરે બનાવવા એટલા ઇઝી અને સરળ હોય છે। તો આ કેવી રીતના બને છે એ જોવા માટે તમારે મારો વિડીયો પૂરો જોવો પડશે। તો ચલો આવો બનાવવાનું ચાલુ કરીએ। બનાવતા પહેલા સામગ્રીમાં શું જોઈએ તે જોઈ લઈશું। તો ચલો હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ। સૌથી પહેલા આપણે અહીંયા ચટણી બનાવીશું। તો એના માટે આપણે શું લેવાનું છે તે જોઈ લઈએ। સિંગદાણા લેવાના છે અડધી વાટકી અને ચણાની દાળ લેવાની છે અડધી વાટકી। આ બંનેને મેં 15 થી 20 મિનિટ ગરમ પાણીમાં પલાળીને પછી લીધા છે। ધાણા આવી રીતના મોટા સમારી લેવાના અને એક લીંબુ લેવાનું, અડધો આદુનો ટુકડો લેવાનો અને 2 જ લીલા મરચાં છે તે મેં સમારીને મૂકી રાખ્યા છે। ચલો આવો હવે બનાવવાનું ચાલુ કરીએ। તો સૌથી પહેલાં આપણે જે પલાળેલી દાળ છે ચણાની તે નાખવાની, એના પછી સિંગદાણા અને મોટા સમારેલા દાણા, લીલા મરચાં, આદુ, આ બધું નાખ્યા પછી આની અંદર આપણે લીંબુ નીચોવી લઈશું અને પછી થોડુંક જ પાણી નાખવાનું। પાણી નાખ્યા પછી આપણે મીઠું નાખીશું। મીઠું તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો। અહીંયા આપણે પાણી થોડુંક નાખ્યું છે। પછી આને ક્રશ કરીને જો તમારે પાણી વધારે નાખવું હોય, થોડુંક પતલી બનાવવી હોય તો તમે પાણી નાખી શકો છો। હવે આપણે આને ક્રશ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે। આમાં હવે તમારે પાણી નાખવાની જરૂર નથી કારણ કે એની થિકનેસ બરાબર છે। હવે આપણે ચટણી પણ વઘાર કરીશું। તેના માટે તેલ ગરમ થવા મૂકી દીધું હતું। તેની અંદર 1 ચમચી રાઈ નાખવાની। રાઈ ફૂટી જાય એના પછી 1 ચમચી તલ નાખી દેવાના અને તલ નાખ્યા પછી આપણે લીમડા નાખી દઈશું 6 થી 7 પત્તા। હવે ગેસ બંધ કરીને ચટણી ઉપર આ જે વઘાર છે તે આ રીતના રેડી લેવાનો। વઘાર નાખ્યા પછી હવે આપણે આને મિક્સ કરીશું। અહીંયા તમે જોઈ શકો છો ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે। આ ખાવામાં એકદમ ટેસ્ટી અને બહુ જ મજા આવે છે। તો અહીંયા આપણે હવે સ્ટફિંગ અને મકાઈનું જે ખીરું બનાવવાનું છે તેની માટે સામગ્રી શું જોઈએ તે જોઈ લઈએ। તો સૌથી પહેલાં સ્ટફિંગ માટે બટેકા, ડુંગળી અને લીલા મરચાં, મેં અહીંયા 2 બટેકા, 2 ડુંગળી અને 3-4 જેવા મરચાં સમારીને મૂકી દીધા છે। તો હવે આપણે ઢોસાના ખીરા માટે સામગ્રીમાં શું જોઈએ તે બતાવી દઈએ। તો અહીંયા મકાઈનો લોટ લેવાનો છે। એ મેં આ વાટકીના માપ પ્રમાણે 3 વાટકી મકાઈનો લોટ લીધો છે। એના પછીનો જે લોટ છે તે ઘઉંનો ઝીણો લોટ આવે છે તે છે, તે આપણે 1 વાટકી લેવાનો છે। આવી રીતના ધાણા આપણે સમારીને મૂકી દીધા છે સારી રીતે ધોઈને। 1 વાટકી લાલ મરચું, 1 વાટકી જીરું, આદુ અને લસણની પેસ્ટ બનાવીને આવી રીતના મૂકી દેવાની અને અડધી ચમચી જીરું લેવાનું, આખું જીરું આવે છે તે। ચલો હવે આપણે સૌથી પહેલાં ઢોસાનું ખીરું બનાવવાનું ચાલુ કરીએ। તો અહીંયા આપણે મકાઈનો જે લોટ લીધો છે તે નાખીશું। એના પછી ઘઉંનો લોટ નાખ્યા પછી સૂકા મસાલા એડ કરવાના। તો 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું, તીખું વધારે ખાતા હો તો 2 ચમચી નાખી શકો છો। મીઠું તમે તમારા સ્વાદ અનુસાર નાખવાનું। અડધી ચમચી આપણે જે જીરું લીધું છે તે અને આદુ અને જે લસણની પેસ્ટ છે તે નાખીશું। એના પછી ધાણા, આ બધું નાખ્યા પછી હવે તેને મિક્સ કરવાનું છે અને મિક્સ થઈ જાય એના પછી પાણી નાખીને તેને મિક્સ કરતા રહીશું। આવી રીતના થોડું થોડું પાણી નાખીને હવે આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે। અહીંયા આપણે એક સામટું પાણી એટલે નહીં નાખીએ કારણ કે બહુ વધારે પાણી નાખવાથી એકદમ પતલું પણ થઈ જશે, એટલે આપણે થોડું પાણી નાખીને તેને મિક્સ કરતા રહીશું। એટલે આપણને ખ્યાલ આવી જશે કે ખીરું બહુ જાડું પણ નહીં ને બહુ પતલું પણ નથી બનતું। જો અહીંયા ખીરું મેં બનાવી દીધું છે, એકદમ જાડું પણ નથી અને પતલું પણ નથી, એવી રીતના પરફેક્ટ માપથી બની ગયું છે। હવે આપણે આને 10 થી 15 મિનિટ ઢાંકીને મૂકી રાખીશું। ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈએ। તો એક કઢાઈમાં આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે। તેની અંદર દહીં નાખી દેવાની થોડી। દહીં નાખ્યા પછી આપણે 1 ચમચી
જીરું નાખી દેવાનું અને અડધી ચમચી હિંગ નાખવાની અને 4 થી 5 લીમડાના પત્તા અને એના નાખ્યા પછી લીલા મરચાં નાખી દેવાના અને ડુંગળી. હવે આપણે અહીંયા મિક્સ કરી લેવાનું જ્યાં સુધી ડુંગળીનો કલર થોડો બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી. અહીંયા તમારે ગેસ ધીમો કરી દેવાનો. ધીમા ગેસ ઉપર ડુંગળીનો કલર ચેન્જ થવા દેવાનો. ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય એના પછી સમારેલા બટેકા એડ કરી દેવાના અને તેને મિક્સ કરતા રહેવાનું. થોડો સમય આ રીતના મિક્સ કરીને હવે આપણે આની અંદર સૂકા મસાલા એડ કરીશું. 2 ચમચી લાલ મરચું, તમે વધારે તીખું ના ખાતા હો તો 1 ચમચી તમે નાખી શકો છો. લાલ મરચું નાખ્યા પછી 1 ચમચી હળદર અને મીઠું તમે તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો. હવે આપણે આ બધા શાકને મિક્સ કરી લેવાના આવી રીતના અને મિક્સ કર્યા પછી તેને થોડો સમય ચડવા દેવાનું અને થોડા સમય પછી આની અંદર આપણે પાણી એડ કરી દેવાનું અને પાણી નાખીને ફરીથી એક વખત હલાવી લઈશું અને તેને ઢાંકી રાખીશું. હવે આપણે આને 10 થી 15 મિનિટ સુધી ઢાંકીને મૂકી રાખીશું. 10 થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે ખીરું મૂકી રાખ્યું છે તે જોઈ લઈએ તો દેખો એકદમ પરફેક્ટ બન્યું છે. તો ચલો હવે આપણે અહીંયા ઢોસા બનાવીશું. તો સૌથી પહેલાં આપણે જે ઢોસાનો તવો છે તેને ગરમ થવા મૂકી દીધો હતો થોડો અને એની ઉપર આવી રીતના ચમચાથી ખીરું રેડી લેવાનું અને તેને ફેલાવી લેવાનું. આ રીતે ફેલાવી લીધા પછી નીચેની સાઈડ હલકો બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને રહેવા દઈશું. થોડો સમય પછી હવે આપણે આને પલટી લઈએ છીએ અને તમે જોઈ શકો છો કે નીચેની સાઈડ હલકો બ્રાઉન થઈ ગયું છે. હવે બીજી સાઈડ પર તેને આપણે ચડવા દઈશું અને થોડા સમય પછી તેને પલટાવી લઈશું. આની અંદર હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે તે ભરી લેવાનું અને તેને આવી રીતના એક સાઈડથી બંધ કરી દઈશું. તો અહીંયા જે છે મકાઈના ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. આ ઢોસા ખાવામાં એકદમ હેલ્ધી અને એકદમ ક્રન્ચી હોય છે. આને ખાવાની બહુ જ મજા આવશે અને ટેસ્ટમાં પણ આ બહુ જ સારા હોય છે. તો જો ફ્રેન્ડ તમે જોઈ શકો છો કે મકાઈના ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. આ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનતા હોય છે અને તેને બનાવવા એકદમ ઇઝી હોય છે. તો હવે તમે ઘરે બનાવવાનો ટ્રાય કરો અને મારી કોમેન્ટમાં લખો કે તમને કેવા લાગ્યા. મારો વિડીયો પૂરો જોવો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.